આપ જોઈ રહ્યા છો સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ। भरूच जिला पंचायत सभाखंड खाते प्रोजेक्ट साहस अंतर्गत जिला कक्षा नो मीडिया वर्कशॉप नु आयोजन करवामां आव्युं। जिला विकास अधिकारी श्री योगेश चौधरी की अध्यक्षता में एक उच्च स्तरीय मीडिया बैठक जिला पंचायत कचेरी खाते बाल अने किशोरों आरोग्य अने पोषण अंगे चर्चा करवा माटे योजाई हती। ग्लोबल हेल्थ स्ट्रेटर्जी इंस्टीट्यूट अने काकाबा हॉस्पिटल द्वारा आ बैठक नु आयोजन करवामां आव्युं हतुं। जेवो हांसोट तालुका में आरोग्य अने पोषण ने सुधारवा सरकार साथे मळीने काम करी रही छे। प्रोजेक्ट साहस आरोग्य सेवाओं की पहुंच अने जागृति ने मजबूत बनावी आरोग्य शिक्षण अने संकलित बाल विकास सेवाओं विभागों साथे मुख्य आरोग्य योजनाओं ने पुनः सक्रिय करवा तमाम बाळकों अने किशोरों ने आरोग्य सेवाओं अने पूरक पोषण की उपलब्धता की खातरी करवा माटे काम करी रह्युं छे। आ प्रोजेक्ट में जागृतता उभी करवा अने प्रोग्राम में सतत समुदाय जोड़ाण बनावा माटे परंपरागत अने नवीन संचार व्यूह रचनाओनो लाभ मळ्यो। अत्यार सुधी प्रोजेक्ट साहस थकी शालाओ अने आंगणवाड़ी केन्द्रों में नियमित सरकारी आरोग्य तपास द्वारा संभवित बीमारियों माटे बाळकोने स्क्रीनिंग जेवी प्रवृत्तिओनी सुविधा आपी छे। अने गंभीर अति कुपोषण एटले के SAM अने मध्यम तीव्र कुपोषण एटले के MAM धरावता बाळकों माटे वधु सारा सारवार परिणामोनी खातरी आपी छे। परिणामे हांसोटमां SAM अने MAM केसोमां नोंधपात्र घटाडो जोवा मळ्यो अने कुपोषणથી પીડિત 41% બાળકો વય માટે સામાન્ય વજનમાં રૂપાંતરિત થયા। પ્રોજેક્ટ સાહસ એ કિશોર વયની છોકરીઓ માટે વર્કશોપની સુવિધા આપી હતી જ્યાં તેઓને માનસિક સ્વાસ્થ્ય અને સ્વચ્છતા વિશે સંવેદના આપવામાં આવી હતી। કાકાબા હોસ્પિટલ દ્વારા 512 કન્યાઓને વિનામૂલ્યે સેનેટરી નેપકિનનું વિતરણ કરવામાં આવ્યું હતું। પ્રોજેક્ટ બ્લોકની તમામ 64 શાળાઓને IFA ટેબ્લેટનું નિયમિત પુરવઠો સુનિશ્ચિત કર્યો હતો। પ્રોજેક્ટ સાહસ એ ઓગસ્ટમાં શિક્ષણ પ્રશિક્ષણ કાર્યક્રમની આગેવાની પણ કરી હતી જેમાં બાળકોના સ્વાસ્થ્ય અને પોષણને બચાવવા માટે શાળાના આરોગ્ય કાર્યક્રમોમાં કેવી રીતે સુધારો કરવો તે અંગે શિક્ષકોને સક્ષમ બનાવવા જેમાં વિકાસનું નિરીક્ષણ કરીને અને નિયમિત પોષક પુરવણીઓ પૂરી પાડવાનો સમાવેશ થાય છે। છેલ્લા 1.5 વર્ષથી હાંસોટમાં હું CDPO તરીકે ફરજ બજાવું છું અને હાલ પણ બજાવી રહી છું। પ્રોજેક્ટ સાહસ અંતર્ગત અમને ઘણી જ મદદ મળી રહી છે હાલ, જેમાં અમારી 2 આંગણવાડી તો ઓલરેડી એ લોકોએ સ્માર્ટ બનાવી દીધી છે અને નવી 2 આંગણવાડી પણ તેઓ સ્માર્ટ માટે લેવા માટે તૈયાર થઈ ગયા છે। એટલે એ લોકોનો પણ અમને કાઉન્સેલિંગ માટે પણ ફિલ્ડ લેવલ પર ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને કુપોષણ માટે અમે બધા જ સાથે મળીને અમારા હાંસોટ તાલુકાને કુપોષણ મુક્ત બનાવવા માટેના ખૂબ જ સારા પ્રયત્નો કરી રહ્યા છે। આજે પોષણ માસ સપ્ટેમ્બર મહિનાને સરકાર પોષણ માસ તરીકે ઉજવી રહી છે અને એમાં અમારો પ્રયાસ છે કે બધા જગ્યા પોષણ અને હેલ્થ વિશે ડિસ્કશન હોવું જોઈએ। જે સમાજમાં આપણે એક બાજુ કુપોષણનું સ્તર છે અને બીજી બાજુ ઓબેસિટી અને લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ છે, તો આપણે પોષણ અને હેલ્થનું સ્તરના માટે વધારે ડિસ્કશન હોવું જોઈએ। ઘરમાં શું ખાવું જોઈએ, શું નહીં ખાવું જોઈએ, બાળકોને શું ખાવું જોઈએ, શું ખવડાવવું જોઈએ, શું એને અવોઈડ કરવું જોઈએ, આ બાબતે આપણે બધાનું ડિસ્કશન થાય, એના માટે હેલ્ધી કોમ્પિટિશન થાય, સ્વચ્છ બાળક સ્વસ્થ બાળક પ્રતિસ્પર્ધામાં બધા લોકો પાર્ટિસિપેટ કરે, આ બધા બાબતે પોષણ સંવાદનું આયોજન કરવામાં આવ્યું। આજે બધા મીડિયા મિત્રો આમાં ઉપસ્થિત રહ્યા અને અમે એના જેટલી પણ ICDSની સ્કીમ્સ ચાલે છે એના માહિતગાર કર્યા અને અમને ઉમ્મીદ છે કે મીડિયામાં એને વધારે સ્થાન મળશે અને હેલ્થ અને ન્યુટ્રિશન વિશે આપણા સમાજમાં વધારે ડિસ્કશન થશે અને ધીરે ધીરે આપણા સમાજમાં પોષણનું અને ન્યુટ્રિશનનું સ્તરમાં ઇમ્પ્રુવમેન્ટ જોવામાં મળશે। અત્યારે તો હું ભારત દેશનું પ્રતિનિધિત્વ નથી કરતો, હું ખાલી ભરૂચ જિલ્લામાં ICDS ડિપાર્ટમેન્ટ તરીકે વાત કરી રહ્યો છું અને અમારો પ્રયાસ છે કે ધીરે ધીરે એમાં વર્લ્ડ હંગર ઇન્ડેક્સ, તો એમાં તો આપણે પૂરા કન્ટ્રીનો અલગ અલગ સ્ટેટ્સનો ડેટા આવશે, પણ અત્યારે અમે એટલું કહી શકીએ કે જે બાળકો માટે 2 ટાઈમ જમવાનું એને આપવાનું, જે કુપોષણમાં છે એને THR આપવાનું, એવું કામ આપણે જિલ્લામાં બરાબર ચાલી રહ્યું છે। એમાં જે પણ કોઈ કમ્પ્લેન્ટ્સ આવે તો પણ અમે એને સિરિયસલી લઈએ છીએ, એટલે અમારે બધાને રિક્વેસ્ટ છે કે એના ઉપર કમ્યુનિટી પણ વોચ રાખે, ગામના આગેવાનો શહેરના આગેવાનો વોચ રાખે, મીડિયા મિત્રો વોચ રાખે કે જે રાશન જે સ્કીમ્સ બાળકો માટે આવી રહી છે એ 100% બાળકો સુધી જ પહોંચવું જોઈએ અને એમાં પણ કોઈની કચાશ ચાલવામાં આવે નહીં।